What's up, everyone? I hope you all doing good. I'm your host, your dost, KU Lalani. Welcome to my YouTube channel. આજે આપણે વાત કરીશું કે સ્ટોકનું એનાલિસિસ કઈ રીતે કરવું, કઈ રીતે સ્ટોક પીક કરવો, સારો સ્ટોક છે કે ખરાબ સ્ટોક છે કઈ રીતે આપણે ખબર પડે. હવે આ વિડીયોમાં આગળ વધતા પહેલા હું આ બધાને રિક્વેસ્ટ કરું છું, જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને મારી જર્ની સાથે જોડાઈ જશો અને આપણે ઘણું બધું યુનો સ્ટોક વિશે અને સ્ટોકની દુનિયામાં, ઇન્વેસ્ટમેન્ટની દુનિયામાં જો તમે નવા હોય અથવા ઘણા વર્ષોથી કરતા હોય તો તમને ઘણું બધું નવું નવું આપણા વિડીયો દ્વારા જાણવા મળશે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરજો. તો ઘણા મિત્રોના મને છેલ્લા 2-3 દિવસમાં ટેક્સ્ટ મેસેજ આવ્યા મારા વોટ્સઅપ ઉપર કે તમે જે બધી વાતો કરો છો એ સાચું, પણ હું ભણેલો નથી કે હું ઓછું ભણેલો છું, તો મને ખબર નથી પડતી કે કંપનીને એનાલાઇઝ કઈ રીતે કરવું, શું કરવું, મારે કઈ રીતે સ્ટોક ગોતવાનો કે આ સ્ટોક સારો છે, આ કંપની સારી છે, તો કઈ રીતે મારે ક્યાંથી ચાલુ કરવું. તો ખાસ આ વિડીયો આપણે બનાવેલો છે જે વ્યક્તિ કે જે આપણો વ્યૂઅર્સ છે, મિત્રો છે, જેને સ્ટોકના દુનિયામાં હજી કદમ જ રાખ્યું છે અને ક્યાંથી શરૂ કરવું, કેમ એનાલાઇઝ કરવી, એના વિશે આપણે આ ફંડામેન્ટલ, બહુ ફંડામેન્ટલ વિડીયો બનાવેલો છે, બરાબર છે. તો વિડીયોમાં જતા પહેલા હું બધા મિત્રોને એનો જનરલ ક્વેશ્ચન પૂછવા માગું છું કે આપણે કોઈ પણ બિઝનેસ લેવો હોય, ફોર એક્ઝામ્પલ આપણે બિઝનેસ લેવા નીકળ્યા છીએ માર્કેટમાં, તો આપણે સૌથી પહેલી વસ્તુ શું કરી, બરાબર? જો આનો આન્સર કોમેન્ટમાં મને બતાવજો. તો સૌથી પહેલાં આપણે શું કરી કે આપણે કઈ જગ્યાએ આપણે બિઝનેસ ગોતવો છે, કયા ગામમાં, કયા સિટીમાં, કયા શહેરમાં, બરાબર છે, જગ્યા ગોતી કે ક્યાં બિઝનેસનું સેન્ટર આપણે ગોતવાનું છે. અને બીજી વસ્તુ આપણે શું જોઈ કે કયા બિઝનેસમાં આપણે ઇન્ટરેસ્ટ, the chase and the hunt and I set the pace when I'm running, I always take what I want and I always give it 100, don't need a bank, no I'm funded, play the game like it's nothing, I'm always thankful for something, don't take for granted, stay humble. Now wake up, it's time to look at the enemy, look in the mirror if he is no friend to me, it's not working out, maybe it's the chemistry, it's time to break up so I can make a better me, better believe in your mind cause it's everything, you can mold, shape, find almost anything, all it takes is some time and some clarity to find your identity, it's mind over everything. Stop.
તે પેજમાં જઈ એનું જે પ્રેઝન્ટેશન હોય ને એ આપણે વાંચવાનું. એના ઉપરથી આપણે કંપની શું કરે છે, શું કરવાની છે ફ્યુચરમાં એનો આઈડિયો આવશે. અને બીજી ખાસ વસ્તુ જોવાની આપણે કે મેનેજમેન્ટ, કે મેનેજમેન્ટ ટીમ કેટલી કેપેબલ છે, કેટલો એક્સપિરિયન્સ છે, બરાબર છે, એની સ્ટાઇલ શું છે. કેટલાક મેનેજમેન્ટ કંપની કેવી કે બહુ not true. I wanna put up all my walls cause I'm not in the mood, but then I cut myself off from the rest of the room. I know that time can heal it all if you're patient, and soon it can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some silence, please, you're all too loud. You don't speak quietly, opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning? That's all I'm learning. Hope that we can make a turn and start reversing. All our minds, we put the work in, we got some work, man. Need a demon's call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know the time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know the time can heal it all, I just gotta get through. I just gotta get through. Get through this, life is a nuisance, tie up some loose ends. I try to be human, find a solution, my evolution. A place like this, it didn't exist, we made it like this. So you can go pick the bad or the good, got a glass half wish. I know, it's easier to hide than just to lay low. Not everyone in life has got a halo. I'm standing in the red inside a payphone. Just wanna break, no, I'm not gonna give in. Take a last shot, Michael J. Win. No, I'm not a robot, I'm in my own skin. Never get lost when thoughts pull you in. I miss the old you, we died with a purpose. All the energy around me felt nervous. Scared I would pop out fast to the surface. Had to cut it off before you made me worthless. Torn apart, I've been torn and scarred. I had a given heart, but now I'm thinking smart. I'm keeping up my guard, I'm hiding every card. A royal flush of love, you never know what's hard. With a back to the mat, gonna see where I'm at. I'ma fight like I'm mad, I'ma be something that they can never be me. Nice try, but they'll see I achieve everything while they stay salty. I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know the time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know the time can heal it all, I just gotta get through. I just gotta get through. તો હવે જોઈએ અહીંયા આપણે રિલાયન્સનો એન્યુઅલ રિપોર્ટ ઓપન કરેલો છે, બરાબર છે. તો હવે જો આ એનું પહેલું પેજમાં એમાં પહેલું જ હાઇલાઇટ્સ આપી છે, રાઈટ, કે એનું ટર્ન ઓવર જો કેટલું થયું, 5,39,238 કરોડનું. હવે અહીંયા જો અહીંયા તમે સાઈડમાં જોશો ને એમાં લખ્યું છે 18.3% ડાઉન છે. હવે એનું સિમ્પલ રીઝન છે કે કોવિડના હિસાબે એનું 18% પરફોર્મન્સ ડાઉન થયું હતું લાસ્ટ યરની કમ્પેરમાં. અને નેટવર્થ જો 58% ઇન્ક્રીઝ કરી, કેન યુ બિલીવ, 58%, બહુ સારું કહેવાય. નેટ પ્રોફિટ ઓલમોસ્ટ 35% લાસ્ટ યરની કમ્પેરિઝનમાંથી ગ્રોથ, ઇવન ધો
ટર્નઓવર ઓછું હતું છતાં આ બધી વસ્તુ એને સારી એવી ગ્રોથ કરી, બરાબર. તો આ બધી વસ્તુ અમે જોઈએ, એક આ પણ બહુ અગત્યની વસ્તુ છે, એને કેટલા પૈસા માર્કેટમાંથી રેઝ કર્યા છે. સો આટલા કરોડ એને જીઓ પ્લેટફોર્મમાં રેઝ કર્યા, રિલાયન્સ રિટેલમાં એટલા કરોડ રેઝ કર્યા, બરાબર છે. તો જો આ બધું ઇન્ફોર્મેશન આપણે એમાં જોઈ શકીએ. હવે તમે નીચે જશો એટલે બધું એ લોકો શું કરે છે, આ તે ઇન્ડિયાની લાર્જેસ્ટ એનો કંપની છે, એનું માર્કેટ કેપિટલ કેટલું છે, બધું તમે જોઈ શકો છો. અને અહીંયા બધું એને સેક્ટર વાઇઝ ડિવાઈડ કર્યું છે કે રિટેલમાં એનું રેવન્યુ એટલું છે, ડિજિટલ સર્વિસીસમાં એટલું, મીડિયા અને એન્ટરટેનમેન્ટમાં. તે બધી જે ડિટેલ માહિતી એન્યુઅલ રિપોર્ટમાંથી આપણે જોઈ શકશું. અને હવે તમે નીચે જોશો આ વસ્તુ, રાઈટ, અહીંયા કે લાસ્ટ 3 વર્ષનું કમ્પેર કર્યું છે અને બધા સેક્ટરમાં રિલાયન્સનું ગ્રોથ સારો એવો છે લાસ્ટ 3 વર્ષમાં. હવે બીજું ખાસ આપણે જોવાનું છે ફાઇનાન્શિયલ, આપણે જે જોયું, રાઈટ, કે તમે અહીંયા જોશો કે એનો ગ્રાફ બતાવ્યો છે કે જો કઈ રીતે બધું માર્કેટ કેપિટલાઇઝેશન એનું છેલ્લા 5-6 વર્ષમાં ઉપર જ તરફ ગ્રાફ જઈ રહ્યો છે. અને બીજું ખાસ આપણે જોવાનું છે કે એની બેલેન્સ શીટ, આ બધું તમે વાંચજો, એનો ઘણી સારી એવી ઇન્ફોર્મેશન હોય છે બધી એન્યુઅલ રિપોર્ટમાં. આ એનું મેનેજમેન્ટ છે અને રિલાયન્સનું તો આપણને ખબર જ છે કોણ મેનેજમેન્ટ છે, પણ બીજી ઘણી એવી કંપની હોય છે કે જે આપણે કંપનીની તો ખબર હોય પણ એની મેનેજમેન્ટની ન ખબર હોય, તો એ મેનેજમેન્ટની વિશે માહિતી આપણે એન્યુઅલ રિપોર્ટમાં મળી શકે, બરાબર, સારી એવી. હવે તમે જોયો આ એન્યુઅલ રિપોર્ટમાં આપણે શું છે, આમાં જો છેલ્લા 10 વર્ષનો આપ્યો છે, બરાબર છે, કે 10 વર્ષમાં આ પરફોર્મન્સ કેવું છે ને, ઇઝ બહુ અગત્યનું છે. હવે તમે જો વેલ્યુ ઓફ સેલ્સ એન્ડ સર્વિસીસ કે રેવન્યુ, કે છેલ્લા 10 વર્ષનું તમે રેવન્યુ જોશો ને રિલાયન્સનું અહીંથી, તો ઓલવેઝ ઇન્ક્રીઝ થયું છે, વધ્યું જ છે, બરાબર છે. તો અગેન આપણે કીધું હતું કે જો જી કંપની રેવન્યુ છેલ્લા 10 વર્ષથી કન્ટિન્યુ વધારતી હોય તો એ બહુ સારું કહેવાય. ખાલી રેવન્યુ વધારવાથી કંપની સારી છે એ જજ ન કરી શકાય, એવા ઘણા બીજા પણ ક્રાઇટેરિયા છે કે નેટ બનાવે છે કે શું કેટલું. હવે તમે જો નેટ વર્થ છે, એનો ગ્રોસ પ્રોફિટ કેટલો છે, ટોટલ અસેટ, એ બહુ અગત્યની વસ્તુ છે. ટોટલ અસેટ પણ તમે જુઓ ને, તો છેલ્લા 10 વર્ષમાંથી એવરી ઇયર રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પોતાના અસેટમાં ઓલવેઝ વધારો કરતી આવેલી છે, બરાબર છે. તો આવા ઘણા બધા આપણે આ જેમ રિપોર્ટ રીડ કરશું એમ આપણે ઘણું બધું નોલેજ મળશે, અને જે આંકડા જે કહેવાય ને કે મેથેમેટિકલ નોલેજ, કંપનીનું ફાઇનાન્શિયલ શું છે, એ બધું આપણે એન્યુઅલ રિપોર્ટમાં મળે છે. અને બીજી એક આપણે આગલા વિડીયોમાં પણ રિલાયન્સની વાત કરી હતી મેં, તો હશે જ ઘણા માણસોને નહીં ખબર હોય કે રિલાયન્સ ખાલી અત્યારે ઇન્ડિયામાં જ પોપ્યુલર નથી, બહારની કન્ટ્રી કે યુએસ છે, યુનો કે બહુ મોટામાં મોટું માર્કેટ આખા વર્લ્ડનું કહી શકીએ યુએસ, એમાં સૌથી મોટામાં મોટી કંપનીમાં ફેસબુક, ગૂગલ અને માઇક્રોસોફ્ટ, જે આ મોટી જે કંપની છે એને રિલાયન્સમાં ફંડ આપ્યું છે લાસ્ટ ઇયર. તમે જોવો એ પણ લખ્યું છે, હાઇલાઇટ એન્ડ કી ઇવેન્ટ્સ, કેપિટલ રેઝ કેટલું કર્યું, બરાબર, આટલું કરોડ આટલા બધા કરોડ એનો કહે કેપિટલ રેઝ કર્યું, કોને આપ્યું છે, તો કે ગૂગલ, માઇક્રોસોફ્ટ, ફેસબુક અને કોલકોમ, કે જે યુએસની, આ બધી કંપની યુએસની કંપની છે, અને એને રિલાયન્સમાં સ્ટેક આપ્યા છે, બરાબર છે. તો હવે વિચાર કરો, આવડી મોટી કંપની વર્લ્ડની, જે સારામાં સારી કંપની, રિલાયન્સમાં ક્યારે પૈસા રોકતી હોય, અને એ આટલા બધા, રાઈટ. તો આવું બધું ઘણી વસ્તુ આપણે એન્યુઅલ રિપોર્ટમાં જાણવા મળે, અને જેમ આપણે એન્યુઅલ રિપોર્ટ ડિટેલમાં રીડ કરશું એટલે આપણે કોન્ફિડન્સ અને બધી આપણે કઈ પ્રોડક્ટ કરે છે, શું નવું કરવાનું છે, બધી કંપનીની ઇન્ફોર્મેશન મળશે. તો શું પહેલી વસ્તુ શું કરવાનું, ઇન્વેસ્ટર રિલેશનશિપમાં જઈને કંપનીનું પ્રેઝન્ટેશન, એ બહુ ઓછું, એ 10-15 કે 20 પેજનું જ હશે, એ જોવાનું, એમાં ઓવરવ્યૂ જોઈ કે કોણ મેનેજ કરે છે, શું છે, એ રીડ કરવાનું, બરાબર છે. બીજી વસ્તુ એન્યુઅલ રિપોર્ટ, એન્યુઅલ રિપોર્ટમાં આપણે બધા આ માહિતી તો આપણે જોઈ ઉપર છલી, પણ તમે જેમ ડિટેલમાં વાંચશો, તો કારણ કે આપણા પાસે એવો ટાઈમ નથી જો 200 પેજ રીડ કરવાનો અત્યારે વિડીયોમાં, તો એ બધું આપણે વાંચવાનું, જોવાનું. અને ખાસ આ નંબર કે સેલ ગ્રોથ કરે છે છેલ્લા 10 વર્ષના બધા નંબર જોવાના, અને એના ઉપરથી આપણે પ્રિડિક્ટ કરી શકીએ
કે કંપની સારી છે, ગ્રોથ સારો છે, છેલ્લા 10 વર્ષથી કન્સિસ્ટન્ટ પરફોર્મ કરે છે, તો આ કંપનીના યુ નો સારું એવું ફ્યુચરમાં પણ વળતર મળશે આપણે. સો આઈ હોપ તમને બધાને ફંડામેન્ટલ એન્યુઅલ રિપોર્ટનું આ વિડીયોમાંથી માહિતી મળી હોય. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.